નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર। મિત્રો, અગાઉથી આપેલી માહિતી પ્રમાણે ખાસ કરીને ગઈ રાતથી અને આજ સવારથી જ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે। ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે અને કાલે ખાસ કરીને હજુ પણ એવા 10 જિલ્લાઓ છે જેને એલર્ટ કરી દેવામાં આવ્યો છે। ત્યાં ભારે વરસાદ પણ થવાની સંભાવના છે, જેને કારણે ખેડૂતો માટે પણ ખાસ કરીને માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેથી ઓછામાં ઓછું નુકસાન થશે। સૌથી મોટી વાત કે આ માવઠું ક્યારે બંધ થશે, તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ। તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો। મિત્રો, અહીંયા તમે લાઈવ પણ જોઈ રહ્યા છે હાલ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની તેમજ સૌરાષ્ટ્રની અંદર મોટો વાદળોનો સમૂહ મિત્રો ખાસ કરીને પસાર થતો જોવા મળી રહ્યો છે। મિત્રો, આજનો દિવસ ગુજરાત માટે ખાસ રહેશે। આજે વરસાદની આગાહી છે। આજ રાતથી અને 2 તારીખે સવારથી ધીમે ધીમે સૌરાષ્ટ્રમાંથી વાદળો હટતા જશે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં હજુ પણ વાદળો જોવા મળશે। ખાસ કરીને હવામાન વિભાગે આગાહી આપેલી હતી કે સવારમાં જ માવઠાની અસર જોવા મળી છે। શિયાળામાં વરસાદ પડવાને કારણે શિયાળામાં ઠંડીનો ચમકારો પણ વધી રહ્યો છે। ચાલો તમને જણાવી દેવી કે 1 ડિસેમ્બરે વહેલી સવારમાં ક્યાં ક્યાં વરસાદ નોંધાણો। તો ખાસ કરીને માહિતી મુજબ અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર અને બોટાદની અંદર મિત્રો વરસાદ પડ્યો છે અને હાલ ઘણી જગ્યાએ વરસાદ ચાલુ છે। સવારે જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની અસર જોવા મળી હતી। દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, ખેડા જિલ્લામાં પણ વરસાદ પડ્યો છે। આ તરફ માવઠાની અસર અરવલ્લી, સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં પણ જોવા મળી છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક પવન સાથે મિત્રો હાલ વરસાદ નોંધાઈ રહ્યો છે। જણાવી દેવી કે કમોસમી વરસાદને લીધે ખેડૂતો સૌથી વધુ ચિંતા મુકાઈ ગયા છે। વહેલી સવારથી જ અમદાવાદમાં કમોસમી વરસાદ નોંધાણો હતો, તો ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ગામડાઓમાં પણ ધીમી ધારે વરસાદ મિત્રો નોંધાઈ રહ્યો છે। મિત્રો, ખાસ કરીને અહીંયા મેપ પણ તમે જોઈ રહ્યા છે કે 1 તારીખે સમગ્ર ગુજરાતની અંદર, એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ, જ્યારે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર છૂટો છવાયો ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે। 2 તારીખની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સૂકું વાતાવરણ રહેશે। 4 તારીખથી એકદમ વાતાવરણ ચોખ્ખું થશે, અહીંયા તમે જોઈ શકો છો। મિત્રો, ખાસ કરીને આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે? ખાસ કરીને સુરત, નવસારી, ડાંગ, દમણ અને વલસાડની અંદર મિત્રો ભારે પવન સાથે વરસાદ પડશે। આ સિવાય અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, અરવલ્લી, સાબરકાંઠાની અંદર તેમજ આસપાસના જે જિલ્લાઓ છે, તો આ જિલ્લાઓની અંદર મિત્રો ખાસ કરીને 1 તારીખે એટલે કે આજે અને આજે રાત્રે વરસાદ નોંધાઈ શકે છે। 3 તારીખની વાત કરીએ, આવતીકાલે 2 તારીખથી લઈને 3 તારીખ 24 કલાક સુધી તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર મિત્રો ખાસ કરીને 2 તારીખથી લઈને 3 તારીખ સુધી મિત્રો વરસાદ જોવા મળશે। ત્યારબાદ આકાશ ચોખ્ખું થશે। બીજી તરફ ખેડૂતો માટે વાવેલા પાકને નુકસાન ન થાય તે માટે અગાઉથી જ માર્ગદર્શિકા જાહેર કરી દેવામાં આવી છે। ખેતીવાડી વિભાગે ખેડૂતોને પાક સંબંધિત કાળજી રાખવા માર્ગદર્શિકા જાહેર કરી છે, જે દરેક ખેડૂતો માટે ખૂબ જ અગત્યની છે। જોઈએ કે બીટી કપાસના ઝીંડવા ફાટેલા હોય તો કપાસને વીણીને તાકીદ કરવી, કપાસને સલામત જગ્યાએ રાખો। ચણા, ઘઉં, રાઈ કે અન્ય મરી મસાલાના પાકમાં નવીન વાવેતર હોય તો તેવા પાકમાં વરસાદી પાણી ન ભરાય એટલા માટે ક્યારા તોડી અને પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ, નકર પાળા તૂટી જાય તો ખાસ કરીને કરવા ફરીવાર મુશ્કેલી થાય છે। તો જેથી પાણી ભરાવાને કારણે પાક પણ નિષ્ફળ ન જવાની શક્યતા મિત્રો ખાસ કરીને નિવારી શકાય, એટલે કે પાણીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ। કમોસમી વરસાદના સંજોગો જણાય તો શાકભાજી સહિતના ઊભા પાકમાં પિયત ટાળવું જોઈએ, યુરિયા જેવા રાસાયણિક ખાતરો આપવાનું ટાળવું જોઈએ, ઊભા પાકમાં જંતુનાશક દવાઓનો છંટકાવ પણ ટાળવો જોઈએ। ખેડૂતોએ શાકભાજી કે પોતાના ઉત્પાદિત થયેલા પાક સલામત સ્થળે એટલે કે ગોડાઉનમાં રાખવું જોઈએ। એપીએમસીમાં અનાજ કે ખેત પેદાશો સુરક્ષિત રાખવી જોઈએ। વેચાણ માટે લઈ જવાતા ખેત પેદાશો
તાલપત્રી ઢાંકીને લઈ જવા જોઈએ। ખેતર કે ઘરની આજુબાજુ મોટા ઝાડ હોય તેની છટણી અવશ્ય કરવી જોઈએ। પશુઓને ઢાળિયા કાચા છેડમાં વ્યવસ્થિત રાખવા જોઈએ। પવનમાં ઉડી ન જાય તે પણ સુનિશ્ચિત કરવું જોઈએ। તો આવી વસ્તુ મિત્રો દર વખતે મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી હોય તો તે પહેલાં ખેડૂતો કરે તો ઓછામાં ઓછી મિત્રો નુકસાની થઈ શકે છે। બાકી કુદરત સામે બધા જ લાચાર છે। તો મિત્રો ફરી એક વખત મિત્રો માવઠાનો માર ગુજરાતવાસીઓને સહન કરવાનો વારો આવ્યો છે। મિત્રો આજે 1 તારીખે અને 2 તારીખ પછી મિત્રો ખાસ કરીને હવામાન ચોખ્ખું થશે। તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ। વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની વિઝિટ કરો, સબસ્ક્રાઇબ કરો તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો। અસ્તુ, જય હિન્દ, જય ભારત।